ભાવનગર એસઓજી પોલીસે 1.39 કરોડ રૂપિયાની ડુપ્લિકેટ નોટોનું મોટું રેકેટ ઝડપી પાડ્યું છે। શહેરના ભરતનગર વિસ્તારમાં ગાયત્રીનગરમાં ભાડાના મકાનમાં નકલી નોટોનો કારોબાર ચાલી રહ્યો હતો। એસઓજી પોલીસે આ બાતમીના આધારે રેડ પાડી જાલી નોટો સાથે 5 ઇસમોની ધરપકડ કરી છે। નકલી નોટોના કારોબાર માટે ભાવનગર જાણે એપિસેન્ટર બની ગયું હોય તેવું લાગી રહ્યું છે। ભાવનગર શહેરમાં ફરી એક વખત ડુપ્લિકેટ નોટોનો કાળો કારોબાર ઝડપાયો છે। એસઓજી પોલીસની ખૂબ સફળતાપૂર્વકની આ કામગીરીમાં એસઓજી પોલીસે બાતમીને આધારે 1.39 કરોડ રૂપિયાની 2000ના દરની નોટો, કલર પ્રિન્ટર, ઝેરોક્સ કમ સ્કેનર મશીન તેમજ રોકડ રૂપિયાના મુદ્દામાલ સાથે 5 આરોપીને દબોચી લીધા હતા। તપાસ દરમિયાન અન્ય 3 વ્યક્તિઓના પણ નામ ખુલ્યા છે, જેને પોલીસ દ્વારા ઝડપી પાડવાની તજવીજ હાથ ધરવામાં આવેલી છે। જોકે પકડાયેલા આરોપીઓ ભૂતકાળમાં પણ વર્ષ 2017ની સાલમાં નકલી નોટો છાપી અને માર્કેટમાં આ નોટો ફેલાવી રહ્યા હતા। ત્યારે ફરી એક વખત હિરેન સિયાતર, હાર્દિક વાઘેલા, પંકજ સોનરાજ, અયુબ બિલખિયા, મેરરાજ લોઢાને એસઓજી પોલીસે ઝડપી પાડેલ છે। ભાવનગરમાં સૌથી મોટું નકલી નોટોનું નેટવર્ક હાથ લાગ્યું છે, જેમાં વધુ તપાસ માટે એસઆઈટીની રચના પણ કરવામાં આવી છે। નકલી નોટ પ્રકરણમાં અન્ય 3 આરોપી સુરેશ આડેસરા, જાવેદ શર્માળી અને મોહમ્મદ રફી કુરેશીને ઝડપી પાડવા માટેની હાલ પોલીસ દ્વારા તજવીજ હાથ ધરવામાં આવી છે। હાલ આ ફરાર 3 આરોપીને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે અને દેશના અર્થતંત્રને નુકસાન પહોંચાડનાર 5 આરોપી વિરુદ્ધ પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી છે। શહેરના ભરતનગર વિસ્તારમાં આવેલ રામ સોસાયટીમાંથી એસઓજી પોલીસે ડુપ્લિકેટ નોટોના જથ્થા સાથે 5 શખ્સોને ઝડપી લીધા હતા, ત્યારે ભાવનગરમાં નકલી નોટોનો આટલો વિશાળ જથ્થો સૌપ્રથમવાર ઝડપાયો છે। ભરતનગરના રહેણાંકના એક મકાનમાં આ ચલણી નોટોનો છાપકામ ચાલી રહ્યું હતું, ત્યારે એસઓજી પોલીસે વોચ રાખી અને ડુપ્લિકેટ નોટોની ડિલિવરી દેવાના સમયે જ આ તમામ આરોપીઓ પર રેડ કરી હતી। આ ઘટનાને લઈને ડીઆઈજી અશોકકુમાર યાદવ તથા એસપી રવિન્દ્ર પટેલે પ્રેસ કોન્ફરન્સમાં આ સમગ્ર હકીકત રજૂ કરી હતી। એસઓજી પોલીસને જે સફળતા હાથ લાગી છે, ત્યારે દેશના અર્થતંત્રને ખોખલું કરનાર આવા તત્વો પર પોલીસે સકંજો કસ્યો છે। પોલીસ દ્વારા નકલી નોટો કા બડા ગિરોહ કો પોલીસ દ્વારા પકડા ગયા હૈ। ઇસ ગિરોહ મે 8 લોકો કા શામિલ હોના પોલીસ કો પતા ચલા, જિસમે સે 5 લોકો કો પોલીસ દ્વારા इनके आरोपी की धरपकड़ की गई है और 3 आरोपियों को पुलिस द्वारा पकड़ना बाकी है। पूरा जो ऑपरेशन किया गया उसमें 1 करोड़ और लगभग 40 लाख के फेक करेंसी पुलिस द्वारा कब्जा की गई है। जो आरोपी पकड़े गए उनकी पुलिस द्वारा रिमांड के मांगने के बाद उनकी ज़्यादा पूछताछ की जाएगी और इस नेटवर्क के जो संबंध कहाँ तक फैले हुए हैं, कौन कौन लोग इसमें इन्वॉल्व हैं, कौन कौन से जिलों में कौन कौन से गुनहगार इसमें इन्वॉल्व हैं, ये पूरी जो जे नेटवर्क नो पर्दाफाश पुलिस द्वारा करवाओ से और पुलिस द्वारा इस पूरे प्रकरण के लिए एक एसआईटी की रचना की जाएगी, जिसमें कि सीनियर अधिकारी के मार्गदर्शन में इस केस में कोई भी कड़ी छूटे नहीं और एक फुल प्रूफ केस पुलिस द्वारा तैयार करवाए। तो इस तरह की पुलिस द्वारा तैयारी की गई है और जो आरोपी पकड़े गए हैं उनकी पुलिस द्वारा रिमांड की मांगने के बाद उनमें और भी कई लोगों ने मुद्दा माल छुपाया है और मुद्दा माल मार्केट में भेजा है कहीं, उस सब मुद्दों पर पुलिस द्वारा पूछताछ करवाएगी। सर, पहले ये गिरोह पकड़ा गया था नकली करेंसी के साथ या कुछ? ये गिरोह के अमुक सदस्य 2017 में भावनगर में पकड़े गए थे, जिसमें कि 3 लाख की फेक करेंसी उस समय रिकवर हुई थी और इसमें माननीय कोर्ट ने इनको दोषी भी करार किया गया था और छूटने के बाद इन लोगों ने दोबारा धंधा चालू किया। विपुल बारड, जी टीवी न्यूज, भावनगर।